વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 2 ના અંદર વિટેકરની 5 સૃષ્ટિની વાત કરવી છે. આપણે અગાઉના વિડીયોના અંદર વર્ગીકરણ કઈ રીતના અમલમાં આવ્યું, 2 સૃષ્ટિ, 3 સૃષ્ટિ, 5 સૃષ્ટિ, 6 સૃષ્ટિ એની વાત કરી હતી. આજે આપણે તેમાંથી જે સર્વ સ્વીકૃત છે વિટેકરની 5 સૃષ્ટિ તેના વિશે વાત કરવી છે. તો આપણે જોઈએ કે વિટેકરની 5 સૃષ્ટિ વર્ગીકરણ. હવે એમાં પહેલો જે મુદ્દો છે તે છે કે વિટેકરની આ જે 5 સૃષ્ટિ વર્ગીકરણ છે તે કયા માપદંડોના આધારે આપવામાં આવી, તે કયા માપદંડોના આધારે અમલમાં આવી. તો આ વિટેકરે એ જે 5 સૃષ્ટિ વર્ગીકરણ કર્યું તે કોષ રચના, કોષ કેન્દ્ર, પોષણની પદ્ધતિ, દૈહિક આયોજન આ પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખ્યા. એને જોયું કે કોષની રચના કેવી છે, શું એ આદિકોષ કેન્દ્રી છે કે સુકોષ કેન્દ્રી છે, કોષ કેન્દ્ર કેવા પ્રકારનું છે, એની પોષણની પદ્ધતિ કેવી છે, શું એ સ્વયંપોષી છે કે વિષમપોષી છે, દૈહિક આયોજન શું એ કોષીય આયોજન ધરાવે છે, પેશી આયોજન ધરાવે છે, અંગ તંત્ર કયા પ્રકારનું આયોજન ધરાવે છે. તો આ પ્રકારના માપદંડોના આધારે વિટેકરે વર્ગીકરણ કરેલું છે. તો આપણે એમાં પહેલી રચના જોઈએ, કોષ રચના. હવે કોષ રચનાના અંદર અહીંયા લખ્યું છે કે કેટલાક સજીવો છે કે જે આદિકોષ કેન્દ્રી હોય છે. આદિકોષ કેન્દ્રી એટલે કે શરૂઆતનું જે કોષ કેન્દ્ર હતું, જે ખૂબ સિમ્પલ પ્રકારનું. આદિકોષ કેન્દ્રી કોષો કોષ કેન્દ્ર ધરાવતા નથી, તેમનો કોષ ખૂબ સિમ્પલ હોય છે. તો એ પ્રકારના કોષીય રચના ધરાવતા હોય એને આદિકોષ કેન્દ્રી કયા. જ્યારે કેટલાક છે કે જે સુકોષ કેન્દ્રી છે, જેમના અંદર સુવ્યવસ્થિત અંગિકાઓ ગોઠવાયેલી છે, એના અંદર કોષ કેન્દ્ર આવેલું છે. તો આ પ્રકારના કોષોને સુકોષ કેન્દ્રી કોષ કયા. તો વિટેકરે આ કોષ રચનાના અંદર જે આદિકોષ કેન્દ્રી પ્રકારના કોષ હતા, આ આદિકોષ કેન્દ્રી પ્રકારના કોષોને એને કહ્યું કે આ મોનેરા છે. આ મોનેરા છે. કયા? કે જે આદિકોષ કેન્દ્રી છે. બાકીના જે બધા છે એ બધા સુકોષ કેન્દ્રી છે. તો પહેલી વાત કરીએ આપણે કોષ રચનાની. હવે આપણે બીજા મુદ્દાની વાત કરીએ, કોષની જટિલતા. હવે આપણે વાત કરી કે જે આદિકોષ કેન્દ્રી છે તે મોનેરા છે, જે સુકોષ કેન્દ્રી છે તે બાકીના બધા છે. તો આપણે હવે કોષની જટિલતા જોઈએ કે જો કોષની જટિલતામાં કેટલાક સજીવો એવા છે કે જે એક કોષ બનેલો છે, એક કોષ એ સજીવ છે. જ્યારે કેટલાક સજીવો એવા છે કે જે બહુકોષીય છે, ઘણા બધા કોષોના બનેલા છે. તો જો એ એક કોષીય છે અથવા તો બહુકોષીય છે. આપણે વાત કરીએ છીએ સુકોષ કેન્દ્રના સંદર્ભમાં. સુકોષ કેન્દ્રી કેટલાક એક કોષીય છે, કેટલાક બહુકોષીય છે. તો જે સુકોષ કેન્દ્રીય એક કોષીય છે આપણે કયા કે તે પ્રોટિસ્ટા છે. શું છે તે? પ્રોટિસ્ટા છે. બાકીના બધા એ બહુકોષીય, જેમ કે ફૂગ, એ બધા વનસ્પતિ પ્રાણી એ બધા બહુકોષીય છે. ફરીથી વિદ્યાર્થીઓ, કોષ રચનાના આધારે કાં તો કેટલાક સજીવો એ આદિકોષ કેન્દ્રીય હોય, કેટલાક સુકોષ કેન્દ્રીય હોય. આદિકોષ કેન્દ્રના અંદર મોનેરા છે, બાકીના બધા સુકોષ કેન્દ્રીય છે. કોષની જટિલતાના આધારે એક કોષીય કે બહુકોષીય. તો જો એ સુકોષ કેન્દ્રીય એક કોષીય છે તો પ્રોટિસ્ટા છે, બાકીના બધા બહુકોષીય છે. તો આપણે ત્રીજો મુદ્દો જોઈએ. ત્રીજો મુદ્દો છે પોષણની પદ્ધતિ. શું એ સ્વયંપોષી છે કે જે પોતાનો ખોરાક જાતે બનાવે છે, કાં તો એ મૃતોપજીવી છે. મૃતોપજીવી એટલે મૃત વનસ્પતિ, મૃત પ્રાણી, આવા મૃત ઘટકો પર આધાર રાખે છે. કાં તો એ પરોપજીવી છે, એટલે કે એ બીજા સજીવો પર આધાર રાખે છે. તો અહીંયા આ બહુકોષીયમાં જો એ સ્વયંપોષી છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે, તો તે છે વનસ્પતિ. એ વનસ્પતિ થઈ ગઈ. જો એ મૃતોપજીવી છે તો એ ફૂગ થઈ ગયું.
અને જો એ પરોપજીવી છે, ખોરાક એની જે પોષણની પદ્ધતિ છે કે જે બીજા પર આધાર રાખે છે, તો એ થઈ ગયા પ્રાણીઓ. તો વિદ્યાર્થીઓ, આ રીતના વિટેકરની જે 5 સૃષ્ટિ વર્ગીકરણ છે, આ 5 સૃષ્ટિના અંદર મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી, આમ 5 પ્રકારનું વર્ગીકરણ થઈ ગયું. આ વર્ગીકરણ શાના આધારે આપેલું છે? એ કેટલાક માપદંડોના આધારે આપેલું છે. હવે વિદ્યાર્થીઓ, આપણે આ જે 5 ભાગ પાડ્યા વિટેકરે, સૃષ્ટિ મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી, હવે આપણે એને કેટલાક ઘટકો વડે સમજીએ. જેમ કે આપણે અહીંયા ભાગ પાડ્યા છે મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી. આપણે કોષ જોઈએ કે કેટલા કોષોનો સજીવ બનેલો છે. તો અહીંયા લખ્યું 1. મોનેરા એ 1 કોષનો બનેલો છે. પ્રોટિસ્ટા 1 કોષીય છે. ફૂગ બહુકોષીય. વનસ્પતિ બહુકોષીય. પ્રાણી બહુકોષીય. એટલે મોનેરા અને પ્રોટિસ્ટા આના કોષો એ 1 છે, 1 કોષીય સજીવો છે. જ્યારે ફૂગ, વનસ્પતિ અને પ્રાણી આ બધા બહુકોષીય સજીવો છે. પહેલો મુદ્દો ક્લિયર થઈ ગયો. બીજો મુદ્દો જોઈએ, કોષ કેન્દ્ર. હવે તે કોષ કેન્દ્ર એનું કેવું છે? તો આપણે મોનેરા છે, આ મોનેરા એ આપણે વાત કરી કે એ આદિકોષ કેન્દ્રીય છે. એટલે એના અંદર કોષ કેન્દ્રનો અભાવ છે. એટલે અહીંયા ચોકડી લખીએ આપણે, એના અંદર કોષ કેન્દ્ર આવેલું નથી. જ્યારે પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી આ બધા સુકોષ કેન્દ્રી છે, એટલે એના અંદર કોષ કેન્દ્ર ધરાવે છે. ત્રીજો મુદ્દો આપણે જોઈએ. ત્રીજો મુદ્દો છે અંગિકા, કે એના અંદર અંગિકાઓ આવેલી હોય છે કે નથી હોતી. તો અહીંયા મોનેરા આદિકોષ કેન્દ્રી છે, અંગિકાઓનો અભાવ છે. સુવ્યવસ્થિત અંગિકાઓનો એના અંદર અભાવ જોવા મળે છે. જ્યારે પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી એ અંગિકાઓ ધરાવે છે. એના પછીનો મુદ્દો જોઈએ, કોષ દિવાલ. કોષ દિવાલ શાની બનેલી છે? તો અહીંયા મોનેરા એની જે કોષ દિવાલ છે એ પોલિસેકેરાઇડ અને એમિનો એસિડ ધરાવે છે. એટલે કે પેપ્ટિડોગ્લાયકન્સ ધરાવે છે એવું પણ કહી શકાય. એટલે આ જે મોનેરા છે એની જે કોષ દિવાલ એ પોલિસેકેરાઇડની બનેલી હોય છે, અથવા તો કેટલીક જગ્યાએ લખેલું છે કે કેટલાક એમિનો એસિડની બનેલી છે, આવું પણ કહી શકીએ આપણે. પ્રોટિસ્ટા છે એ કોષ દિવાલ કેટલાકમાં હાજર હોય છે, બધા પ્રોટિસ્ટાના અંદર હાજર નથી હોતી, એટલે કેટલાકમાં હાજર હોય છે. ફૂગના અંદર કોષ દિવાલ હાજર હોય છે, અને ફૂગની જે કોષ દિવાલ છે એ કેટલીક જગ્યાએ લખ્યું છે સેલ્યુલોઝ વિહીન પરંતુ કાઇટિન ધરાવતી. એના અંદર સેલ્યુલોઝ નથી, પરંતુ એ કાઇટિનનું બનેલું છે. તો કાઇટિનની બનેલી કોષ દિવાલ ફૂગના અંદર જોવા મળે છે. વનસ્પતિના અંદર ખૂબ પ્રખ્યાત એક્ઝામ્પલ સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ હોય છે, જ્યારે પ્રાણીના અંદર કોષ દિવાલ આવેલી નથી. નેક્સ્ટ મુદ્દો જોઈએ, પોષણની પદ્ધતિ. એની પોષણની પદ્ધતિ કેવી છે? મોનેરા સ્વયંપોષી અને વિષમપોષી. કેટલાક મોનેરાના સભ્યો છે તે પોતાનો ખોરાક જાતે બનાવે છે, કેટલાક સભ્યો છે તે બીજા પર આધાર રાખે છે. બીજા પર જે આધાર રાખે છે તેમાં બંને પ્રકારની પદ્ધતિ જોવા મળે છે. કેટલાક એ મૃતોપજીવી પણ છે, કેટલાક એ પરોપજીવી પણ છે. પ્રોટિસ્ટાની વાત કરીએ. પ્રોટિસ્ટાના અંદર પણ એવી જ રીતના કેટલાક પ્રોટિસ્ટાના સભ્યો એ સ્વયંપોષી છે, કેટલાક એ વિષમપોષી છે. પોષણની પદ્ધતિમાં ફૂગની વાત કરીએ. ફૂગ એ વિષમપોષી છે, ખાસ કરીને મૃતોપજીવી પ્રકારનું પોષણ ધરાવે છે. વનસ્પતિ એ સ્વયંપોષી છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે. વનસ્પતિ સ્વયંપોષીનું એક્ઝામ્પલ છે, અને પ્રાણીઓ એ વિષમપોષીનું એક્ઝામ્પલ છે. તો અહીંયા આ ટેબલને આપણે સમજી ગયા. ફરીથી ઝડપથી, કોષના અંદર મોનેરા, પ્રોટિસ્ટા બંને 1 કોષીય છે, ફૂગ, વનસ્પતિ, પ્રાણી બહુકોષીય છે. કોષ કેન્દ્ર અને અંગિકા આ બંને ઘટકો મોનેરામાં આવેલા નથી, જ્યારે પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણીના અંદર હાજર હોય છે. કોષ દિવાલ મોનેરાના અંદર પોલિસેકેરાઇડની બનેલી હોય, પ્રોટિસ્ટાના અંદર કેટલાકમાં હાજર હોય, ફૂગના અંદર કાઇટિનની બનેલી, વનસ્પતિના અંદર સેલ્યુલોઝની બનેલી, અને પ્રાણીના અંદર એનો અભાવ હોય છે. પોષણ પદ્ધતિ મોનેરા અને પ્રોટિસ્ટા બંને સ્વયંપોષી અને વિષમપોષી બંને પ્રકારની પદ્ધતિ અપનાવે છે. ફૂગ એ વિષમપોષી છે
વનસ્પતિ એ સ્વયંપોષી છે, જ્યારે પ્રાણી એ વિષમપોષી છે. તો વિદ્યાર્થીઓ, આપણે આ વિટેકરની વાત કરી કે વિટેકરે કઈ બાબતોને ધ્યાનમાં રાખીને વર્ગીકરણ કર્યું. અહીંયા આપણે એની વાત કરી અને પછી આપણે વાત કરી કે આ જે 5 સૃષ્ટિ વર્ગીકરણ કર્યું, મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી, તો એના અંદર કયાના અંદર કેવી રચના જોવા મળે એની વાત કરી. હવે આપણે તેમાંથી જે પહેલો મુદ્દો છે મોનેરા, તેની વાત કરીશું.